હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું હાર્દિક કોશિયા. સ્ટુડન્ટ બ્રો યુટ્યુબ ચેનલની અંદર આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, છેલ્લા લેક્ચરની અંદર આપણે સ્વાધ્યાયનો દાખલા નંબર 10 ગણ્યો હતો અને આજના લેક્ચરની અંદર સ્વાધ્યાયનો દાખલા નંબર 11 ગણવાના છીએ. આમનોનનો સરસ મજાનો આજનો દાખલો કે જેની અંદર કેટલાક ખર્ચાઓ રોકાણોની વાત છે. વિદ્યાર્થી મિત્રો, દાખલો શરૂ કરીએ એ પહેલા સ્ટુડન્ટ બ્રો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. તમારા મિત્રો સુધી આ વિડીયોઝની લિંક પહોંચાડજો. આવનારી પરીક્ષા માટે ખૂબ જ સારી એવી તૈયારી કરવા માટે આપણી યુટ્યુબ ચેનલ પર ઘણા બધા વિડીયોઝ અવેલેબલ છે. ધોરણ 11 કોમર્સ સાથે સંકળાયેલા જે વિડીયોઝ છે ધ્યાનથી સારી રીતે તમે જોજો કે જેથી કરીને આવનારી પરીક્ષાની અંદર ખૂબ સારા એવા માર્ક્સે તમે પાસ થઈ શકો. વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ આજનો સરસ મજાનો લેક્ચર. વાત કરવાના છીએ આજે સ્વાધ્યાયના દાખલા નંબર 11 ની અને શશાંકના ચોપડે આમનો લખવાના છીએ. મે 2014 ના કેટલાક વ્યવહારો છે આપણી પાસે. તારીખ 1 થી લઈને 25 તારીખની અંદર અમુક કેટલાક જે વ્યવહારો થયા છે એ વ્યવહારોની આમનોંધ આપણે લખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, સૌથી જે પહેલો વ્યવહાર છે તારીખ 1 ના રોજ થયો છે. દુકાનના ઉદ્ઘાટન પ્રસંગે ચા પાણી અને નાસ્તા ખર્ચ 500 રૂપિયા થયા. ચા પાણી અને નાસ્તો ખર્ચ એ પરચુરણ ખર્ચ ગણવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, એટલા માટે આપણે આ જે ખર્ચ છે શશાંકના ચોપડે આમનોન 2014 નું વર્ષ, મે માસ, પહેલો વ્યવહાર, પહેલી તારીખ, રાઈટ, પરચુરણ ખર્ચ ખાતે ઉધાર કરી દેવાના છીએ. પરચુરણ ખર્ચ ખાતે ઉધાર, રાઈટ. અને કયું ખાતું જમા કરીશું? ચૂકવ્યા એવો શબ્દ દર્શાવે છે. અહીંયાથી રૂપિયા ગયા હશે. ચેક ચૂકવ્યો એવું નથી કીધું, ચેક આપ્યો એવું પણ નથી કીધું. રોકડા ચૂકવવામાં આવે છે. પરચુરણ ખર્ચ મોટા ભાગે રોકડેથી ચૂકવાતો હોય, ક્યારેય ચેક હશે નહીં. પરચુરણ ખર્ચની અંદર ચા પાણી નાસ્તામાં કોઈ ચેક ન ચૂકવે, સ્વાભાવિક વાત છે. ઓકે, ચાલો નેક્સ્ટ વ્યવહારની તારીખ છે આપણી પાસે બીજી તારીખ. દુકાન માટે જરૂરી હિસાબી ચોપડા 400 ના ખરીદ્યા. અરે, હિસાબી ચોપડા એટલે કે અહીંયા સ્ટેશનરીની વસ્તુ થઈ, રાઈટ. સ્ટેશનરીની જે કંઈ પણ વસ્તુઓ છે આ તમામ વસ્તુઓ આપણે સ્ટેશનરી ખર્ચ ખાતે ઉધાર કરવાના છે. કયા ખાતે ઉધાર કરવાના છે? સ્ટેશનરી ખર્ચ ખાતે, રાઈટ. તો સ્ટેશનરી હોય, ચોપડા હોય, પેપર્સ હોય, પેન્સિલ હોય, પેન હોય, સ્ટેપલર હોય, ઓકે, આ તમામ વસ્તુઓ સ્ટેશનરી ખર્ચ ખાતે નાખી દઈશું. ઓકે, સ્ટેશનરી ખર્ચ ખાતું ઉધાર કરી દઈએ. હલો, 2 નંબર અહીંયા જે છે તારીખ છે 2 મે માસ, બીજી તારીખ ઉધાર કરી દઈશું સ્ટેશનરી ખર્ચ ખાતું. સ્ટેશનરી ખર્ચ ખાતું. અને અહીંયા કોઈ જગ્યાએ એવું કીધું કે ભાઈ ચેક થી ચૂકવવામાં આવે છે? નથી કીધું. વ્યક્તિનું નામ પણ નથી, રોકડ શબ્દનો ઉલ્લેખ પણ નથી, રોકડ પ્રકારનો વ્યવહાર છે. રોકડા જતા હશે, રોકડ ખાતું જમા કરી દો. 400 રૂપિયા રોકડા જાય છે. 400 ની ખરીદવામાં આવી છે, તેથી 400 ઉધાર, 400 જમા. 3 તારીખનો વ્યવહાર હવે જોઈએ. મજૂરી અહીંયા ચૂકવવામાં આવે છે 200 રૂપિયા અને લારી ભાડું ચૂકવવામાં આવે છે 100 રૂપિયા. ઓકે, શશાંક જે છે એ મજૂરી ચૂકવે છે 200 અને લારી ભાડાની રકમ ચૂકવે છે 100 રૂપિયા. બંને ખર્ચ છે ધંધા માટે, બંને ખર્ચ છે ધંધા માટે. તેથી લારી ભાડા અને મજૂરી બંનેના ખાતા ઉધાર કરી દઈએ. મજૂરી ખાતે ઉધાર, લારી ભાડા ખાતે ઉધાર. ઘણા વિદ્યાર્થીઓ લારી ભાડું જમા કરી દે. શું ધંધાનો માલિક લારી ખેંચે છે? જમા કરી દેવામાં આવે એનો મતલબ શું થયો? લારી ભાડું એ આવક છે. ધંધાનો માલિક લારી નથી ખેંચતો. લારી ભાડું અહીંયા ચૂકવવામાં આવે છે, ખર્ચ કહેવાય. હંમેશા મજૂરી અને લારી ભાડું ઉધાર જ થતું હશે હંમેશા, દરેક કેસની અંદર. યાદ રાખજો, 200 અને 100 ક્યારેય આવક નથી. જમા ક્યારેય થશે નહીં. ઓકે, જમા શું કરીશું બેટા? અહીંયા ચૂકવ્યા એવો શબ્દ છે. ચેક થી ચૂકવણી કરી એવું કોઈ જગ્યાએ કહેવામાં આવ્યું નથી. એનો મતલબ રોકડા જતા હશે, રોકડ ખાતું જમા કરવું પડે. 300 રૂપિયા જમા કરી દીધા છે. આગળ વધીએ, નેક્સ્ટ બાબત પર જઈએ. હવે પછીના વ્યવહાર પર આપણે જઈએ. 5 તારીખનો વ્યવહાર. દુકાન ભાડાના 500 અને ઘર ભાડાના 300 ચૂકવ્યા. ઘર ભાડું એ ઉપાડ તરીકે ગણવામાં આવશે. ઘર ભાડાને અહીંયા ઉપાડ કહેવાય. અહીંયા તમે ચૂકવ્યા છે રૂપિયા, ઉપાડ ખાતું ઉધાર કરશો, દુકાન ભાડા ખાતું ઉધાર કરશો અને રોકડ ખાતું જમા કરવાના છો. 5 તારીખનો વ્યવહાર.
દુકાન ભાડા ખાતે ઉધાર. દુકાન ભાડું એ ધંધાનો ખર્ચ છે. ખર્ચ નુકસાન હંમેશા ઉધાર થતા હોય છે. ખર્ચ નુકસાન હંમેશા ઉધાર થતા હોય છે. એટલા માટે દુકાન ભાડું ઉધાર કરી દીધું. ચૂકવવામાં આવે છે એવું નથી કીધું કે ઉપાડ્યા. ઉપાડ્યા એવું કીધું હોય તો રોકડા આવે, રોકડ ખાતું ઉધાર કરવું પડે. અહીંયા ઉપાડ્યા એવો શબ્દ નથી, ચૂકવ્યા એવો શબ્દ છે. દુકાન ભાડું ઉધાર, ત્યાર પછી ઉપાડ ઘર ભાડાના 300. ઓકે, એટલે કે ઉપાડ ખાતે અહીંયા અસર આપીશું. ઉપાડ ખાતે ઉધાર થશે 300 અને તે રોકડ ખાતું જમા કરી દઈશું. રોકડા ચૂકવવામાં આવે છે. ટોટલ થઈને 800 રૂપિયા થયા. ચેકથી ચૂકવ્યા એવો શબ્દ કોઈ જગ્યાએ વાપરેલો નથી. એનો મતલબ કે રોકડથી ચૂકવવામાં આવ્યા હશે. ઓકે, તો આ સાથે 5 નંબરના આ વ્યવહારની આમ નોંધ થઈ ગઈ છે. હવે નેક્સ્ટ 10 નંબરના વ્યવહારની અસર આપીએ. કમિશનના 400 મળ્યા. કમિશનના મળે છે. કમિશનના મળે તેથી આવક હશે. આવક હંમેશા શું થાય? જમા થાય. મળ્યા છે, વ્યક્તિનું નામ પણ નથી, રોકડ શબ્દનો ઉલ્લેખ પણ નથી, રોકડ પ્રકારનો વ્યવહાર હશે, રોકડા આવતા હશે. ચેક મળ્યો એવું નથી કીધું, રોકડા મળ્યા હશે દીકરા. તારીખ છે 10. તારીખ છે 10. ઓકે, રોકડા આવે છે. રોકડ ખાતે ઉધાર કરી દઈએ. રોકડ ખાતે ઉધાર કરી દઈશું અને કયું ખાતું જમા કરીશું? જમા કરીશું કમિશન ખાતે. કારણ કમિશન છે આવક. આવક હંમેશા શું થાય? જમા થાય. મળ્યા એવું કીધું છે એટલે આવક. ચૂકવવી એવું કીધું હોત તો કમિશન ખર્ચ કહેવાત. કમિશન ચૂકવ્યું એવું કીધું હોત તો કમિશન ખર્ચ કહેવાત. પણ અહીંયા તો મળે છે. મળે છે એટલે કમિશન ખાતું જમા થયું. રકમ કેટલી આવશે બેટા? 400 રૂપિયા આવશે. 400 ઉધાર, 400 જમા. 10 તારીખના વ્યવહારની આમ નોંધ થઈ ગઈ. 12 તારીખનો વ્યવહાર. દલાલીના 800 નો ચેક મળ્યો. ચેક મળે છે. ચેક મળે છે. દલાલીનો ચેક મળે છે. ચેક મળે, બેંકમાં ભરવામાં આવે. બેંક સિલકમાં થાય વધારો. બેંક સિલકમાં થાય વધારો. રાઈટ? તો બેંક ખાતું ઉધાર કરી દઈએ. બેંક ખાતે ઉધાર. કારણ બેંક સિલકમાં વધારો થાય છે. ચેક જે મળ્યો દલાલીનો એ બેંકમાં ભરવામાં આવે છે. દલાલી ખાતું જમા કરી દઈશું. દલાલી આવક છે અને આવક લાભ હંમેશા બેટા જમા થાય. શું થાય? જમા થાય. આવક અને લાભનું ખાતું હંમેશા જમા કરવાનું હોય છે, ભૂલતા નહીં. ઓકે, ચલો નેક્સ્ટ આમ નોંધ પર જતા પહેલા એની કેટલીક રકમ જે છે 12 નંબરના વ્યવહારની 800 રૂપિયા નોંધી દઈએ. 800 ઉધાર, 800 જમા. નેક્સ્ટ વ્યવહાર પર જોઈએ. 12 તારીખ પછીનો વ્યવહાર છે 15 તારીખનો વ્યવહાર. ગુજરાત સમાચારનું જાહેરાતનું બિલ 300 રૂપિયા ચૂકવ્યું. જાહેરાતનું બિલ ચૂકવવામાં આવે છે 15 તારીખે. જાહેરાતનું બિલનો મતલબ થાય અહીંયા જાહેરાત ખર્ચ. જાહેરાત ખર્ચ ખાતે ઉધાર. ચેક ચૂકવ્યો કે રોકડેથી ચૂકવ્યું? કઈ નથી કીધું તો રોકડેથી ચૂકવણી થઈ હશે. રોકડ ખાતે જમા કરી દઈએ. રોકડ ખાતે જમા. ચાલો, રોકડ ખાતું જમા કરી દીધું. રકમ કેટલી છે બેટા? 300 રૂપિયા રકમ છે. કેટલી રકમ છે? 300. આગળ વધીએ. ત્યાર પછી 20 તારીખનો વ્યવહાર છે. કઈક વાત કરી છે ઇક્વિટી શેર અને ડિવિડન્ડની. બેટા શેરના 2 પ્રકાર છે. મુખ્ય 2 પ્રકાર છે, પ્રેફરન્સ શેર અને ઇક્વિટી શેર. પ્રેફરન્સ શેર અને ઇક્વિટી શેર એટલે શું? તો કે કંપની પોતાની સત્તાવાર જે થાપણ છે એને નાના નાના ટુકડામાં વિભાજિત કરી દે છે. કોઈ કંપની પાસે આટલા રૂપિયા નથી હોતા કે એ શું કરી શકે? પોતાના ધંધાની અંદર એનું ઇન્વેસ્ટમેન્ટ કરી શકે. એને હજારો વીઘા જમીન જે છે ખરીદવાની છે, મોટા મોટા જે કરોડો રૂપિયાના પ્લાન્ટ ખરીદવાના છે, રાઈટ? પ્લાન્ટ નાખવાના છે. તો આ બધા જે કંઈ પણ ખર્ચા છે એ માટે લોકો પાસેથી ફંડ એકઠું કરે છે કંપની શેર બહાર પાડીને. ઓકે, તો એના 2 પ્રકાર છે શેરના, પ્રેફરન્સ શેર અને ઇક્વિટી શેર. ઓકે, અને આ જે શેર કંપની બહાર પાડે છે એ શેર જે વ્યક્તિ ખરીદે છે એ વ્યક્તિને કંપની જો નફો થાય તો ડિવિડન્ડ ચૂકવતી હોય છે. શું ચૂકવતી હોય છે? ડિવિડન્ડ ચૂકવતી હોય છે. ડિવિડન્ડની ચૂકવણી અંગે કેટલીક જે જોગવાઈઓ હોય છે પ્રેફરન્સ શેર અને ઇક્વિટી શેરને લઈને, એ હવે તમે ધોરણ 12માં જ્યારે આવશો ત્યારે એસપીના વિષયની અંદર તમે એના વિશે ડિટેલમાં ભણશો. તેમજ એકાઉન્ટની અંદર પણ એક શેર મૂડીવાળું ચેપ્ટર છે, એમાં પણ તમે સમજવાના છો કેટલીક બાબત શેર સાથે સંકળાયેલી હોય છે. બરાબર છે? શેરના પ્રકાર,
શેર સાથે સંકળાયેલી કેટલીક બાબતો અને એની આમનોંધ પણ ધોરણ 12 ની અંદર ભાગ 2 નું તમારું પહેલું ચેપ્ટર છે, એમાં તમે જોશો શેર મૂડી અંગેના વ્યવહારોની આમનોંધો. ઓકે, હિસાબી અસરો. પણ વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારે સમજવાનું છે ડિવિડન્ડ કોને કહેવાય. તો શેર તમે જે ખરીદ્યા છે એની ઉપર તમને જે વળતર પ્રાપ્ત થાય છે એને ડિવિડન્ડ કહેવાય. બેંક જે છે કોઈ વ્યક્તિને લોન આપે તો બેંકને વળતર સ્વરૂપે શું મળે? વ્યાજ મળે, રાઈટ. તો એમ કંપની શેર જ્યારે બહાર પાડે છે, તમે એ શેર ખરીદો છો તો તમને વળતર સ્વરૂપે કંપની શું આપશે? ડિવિડન્ડ આપશે. ઓકે, ડિવિડન્ડ આપશે. તમારા માટે આવક કહેવાય. શશાંકને ડિવિડન્ડ મળે તો શશાંક માટે એ આવક કહેવાશે ને દીકરા. 20 તારીખનો વ્યવહાર છે, મળે છે અહીંયા ડિવિડન્ડ, મળે છે અહીંયા ડિવિડન્ડ. ડિવિડન્ડ આવક છે હંમેશા બેંકની અંદર એ જમા થતું હોય છે. બેંક શિલક વધશે, બેંક ખાતે ઉધાર થશે અથવા ચેકથી મળતું હોય છે. 500 ઉધાર, 500 જમા. ડિવિડન્ડ હંમેશા આવક કહેવાય. આવક જમા થશે, ડિવિડન્ડ ખાતે જમા કરી દઈએ, ડિવિડન્ડ ખાતે જમા કરી દઈએ. 500 500. ઓકે, તો આ સાથે આ વ્યવહારની આમનોંધ પણ પૂરી થઈ. આગળ વધીએ. 24 તારીખનો વ્યવહાર. એસઆર કંપનીએ ડિબેન્ચરનું 1000 વ્યાજ ચેકથી ચૂકવ્યું. ઓકે, ડિબેન્ચરની અંદર પણ શશાંકે રોકાણ કરેલું હશે. શશાંકે અહીંયા એસઆર કંપનીના ડિબેન્ચરમાં રોકાણ કર્યું. ડિબેન્ચર શું છે? તો કે લાંબા સમય સુધી કંપનીને રૂપિયાની જરૂર હોય ને ત્યારે કંપની શું બહાર પાડતી હોય છે? ડિબેન્ચર બહાર પાડતી હોય છે, ડિબેન્ચર ઇસ્યુ કરતી હોય છે અને લોકો પાસેથી ફંડ એકઠું કરતી હોય છે. તો આવા કેટલાક ડિબેન્ચર શશાંકે ખરીદ્યા હશે અને એને વ્યાજ મળે છે. ઓકે, ડિબેન્ચર પર વ્યાજ ચેકથી મળે છે એટલા માટે અહીંયા આપણે બેંક ખાતું ઉધાર કરી દઈશું. બેંક ખાતે ઉધાર અને કયું ખાતું જમા કરીશું? ડિબેન્ચર વ્યાજ. કારણ ડિબેન્ચર વ્યાજ આવક કહેવાય. આવકનું ખાતું જમા કરીશું, ડિબેન્ચર વ્યાજ ખાતું જમા થશે. રકમ બોલો કેટલી છે? 1000. 1000 ઉધાર, 1000 જમા. 1000 ડેબિટ, 1000 ક્રેડિટ. 24 તારીખના વ્યવહારની આમનોંધ થઈ ગઈ. બેંક ખાતે ઉધાર, ડિબેન્ચર વ્યાજ ખાતે જમા. આગળ વધો. 25 તારીખના વ્યવહારની હવે આમનોંધ લખીએ. દુકાન માટે 3000 ની કિંમતનું સાઇનબોર્ડ બનાવડાવ્યું. સાઇનબોર્ડ, સાઇનબોર્ડ એટલે અહીંયા ફર્નિચર ખાતું તમે ઉધાર કરવાના છો. સાઇનબોર્ડ ખરીદવામાં આવે છે, 3000 ની કિંમત છે. સાઇનબોર્ડ ખરીદવામાં આવે છે. ફર્નિચર ખાતું ઉધાર કરી અને નથી કીધું ચેકથી તમે આ રકમ ચૂકવી. એટલે હંમેશા રોકડેથી ચૂકવી હશે એવું માનવામાં આવે છે, જ્યારે ચેકથી રકમ ચૂકવી એવું નથી કહેવામાં આવતું, રાઈટ. અને વ્યક્તિનું નામ પણ નથી, રોકડ શબ્દનો ઉલ્લેખ પણ નથી. એટલે રોકડ પ્રકારનો જ આ વ્યવહાર હશે દીકરા. કેવા પ્રકારનો વ્યવહાર હશે? રોકડ પ્રકારનો વ્યવહાર હશે. 3000 ની કિંમતનું સાઇનબોર્ડ બનાવડાવવામાં આવે છે. તો આ જે વ્યવહાર છે એ વ્યવહારની જે આમનોંધ છે કઈ રીતે થવાની છે? તો કે ફર્નિચર ખાતે ઉધાર, તે તારીખ છે કેટલી? તારીખ છે અહીંયા 25. તારીખ કેટલી છે દીકરા? 25 તારીખ છે. આપી દઈએ અસર. ફર્નિચર ખાતે ઉધાર, તે રોકડ ખાતે જમા. ફર્નિચર ખાતે ઉધાર, તે રોકડ ખાતે જમા. રકમ છે 3000 ઉધાર, 3000 જમા. 3000 ઉધાર, 3000 જમા. તો આ સાથે દરેક જે વ્યવહારો હતા 1 થી 25 તારીખના અમુક જે વ્યવહારો, એ તમામ વ્યવહારોની આમનોંધ જે છે એ થઈ ગઈ છે. ઓકે, સરવાળો કરી દઈશું હવે. બંને બાજુનો જે સરવાળો છે દીકરા કેટલો આવે છે? બે બાજુનો સરવાળો કરી જુઓ, ડબલ અંડરલાઈન કરી દેવાની જ્યાં સરવાળો આવતો હોય. ઓકે, ચાલો કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરી અને સરવાળો કરીશું. શશાંકના ચોપડે જે કંઈ પણ આમનોંધો હતી એ આપણે લખી દીધી છે. 500 પ્લસ 400 પ્લસ 200 પ્લસ 100 પ્લસ 500 પ્લસ 300 પ્લસ 400 પ્લસ 800 પ્લસ 300 પ્લસ 500 પ્લસ 1000 એન્ડ ધેન 3000 રૂપીસ. એટલે ટોટલ થઈને જે રકમ થવાની છે એ 8000 રૂપિયા થવાની છે. કુલ સરવાળો લખી દઈશું. કુલ સરવાળો જે છે, કુલ સરવાળો જે થાય છે એ ઉધાર બાજુ 8000 અને
જમા બાજુ 8,000 રૂપિયા. તો શશાંકના જે ચોપડે આમનોંધ આપણે લખી છે, બરાબર છે, એનો સરવાળો થયો 8,000 રૂપિયા. આ સાથે શશાંકના ચોપડે આમનોંધ સ્વાધ્યાયનો દાખલા નંબર 11 પૂરો થાય છે. વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર આમનોંધના અન્ય સ્વાધ્યાયના દાખલા નંબર 12 સાથે આપણે મળવાના છીએ. ફરી પાછા મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર. વિદ્યાર્થી મિત્રો, સ્ટુડન્ટ બ્રો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. તમારા મિત્રો સુધી આ વિડીયોઝની લિંક પહોંચાડજો. ફરી વખત મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર. આભાર, ધન્યવાદ.